ચાલો ફ્રેન્ડ, આજે સમિત કે મોટા બા તમે મારી સાથે રમવા હાલો. મેં કીધું હાલો આપણે રમ્યા જઈએ. સમિત કે હું જીસીબી લઈ લઉં ને તમે ટ્રેક્ટર ને ડમ્ફર લઈ લ્યો. મેં કીધું ચાલો રમીએ. પછી અમે તો મોટા બા દીકરો બે રમવા માંડ્યા. મને કે પહેલાં તમે ટ્રેક્ટર ભરી ગયો, પછી ડમ્ફર ભરી ગયો ને હું ઠેલવી આવું. મેં કીધું હાલો તો એમ કરીએ. પાછો વળી એમ કે તમે તો આખી પાવડી ભરો, તમે જીસીબી તોડી નાખશો. મેં કીધું તું શર્ટ પહેરીએ, તડકો લાગે છે. તી કે હમણાં નહીં, વરસાદ આવવાનો છે, નાહવાનું છે. મેં કીધું હાલો તો એમ કરીએ, નાશું આપણે. પછી તો વરસાદ આવવાની શક્યતા અમને વધારે લાગી. તે અમે બધાને સાથ પાડતા હતા. કોઈ હતું નહીં ઘરે. ડમ્ફર ભરી લીધું છે, હવે ટ્રેક્ટરનો વારો. તે કે ટ્રેક્ટર નથી ભરવું. મેં કીધું તો તું ઠેલવી આવી જા. તે કે હું ઠેલવા ન જાઉં. મેં કીધું તારા જીસીબીને હું પાડી દઉં. મને કે તમે ઠેલવા જાઓ, મારે જવું પડ્યું. પછી તો તમે જોઈ શકો છો એ જો રમે હજી. પછી સાટા શરૂ થઈ ગયા. મેં કીધું હાલો જેને સામાન લેવાનો હોય એ લેવા મળો અંદર. તા તો અમારા સાહેબ આવ્યા ડીજે ઢાંકવા. મેં કીધું ઢાંકવું નથી, બધું વેવી લેવું છે અંદર. જોઈ શકો છો અમે બધું વસ્તુ વેવે છે. મેં કીધું હું કાંઈ બળ કરવા નહીં આવવાની હો. જો આ બધા પોતપોતાની વસ્તુ વેવે છે. મારા પતિદેવ મને હાથ કરે. હું કહું હું નહીં આવું, મારે તો નાહવાનું છે આજે. જોઈ એકલા બળ કરે. મેં કીધું ઢાંકવું નથી, વેવી જ લેવું છે. પછી હું તો વેવા વહી ગઈ એટલે કાંઈ વિડીયો તો મારો બનાવી ન શકું. જો આ બધું વેવવાનું હતું. પછી એ વેવતા હતા, હું તો મારી રીતે મોજમાં નાતી હતી હો. જો હું તો નાવ છું. વરસાદ આવી ગયો પહેલી વાર એટલે નાહવું પડે ને.